એચબીએન ટીવી ન્યૂઝ બનાસકાંઠાથી રતનસિંહ ઠાકોરનો ખાસ અહેવાલ. વડગામ તાલુકાના ઇસ્લામપુરા ગામે આશા વર્કર તરીકે કામ કરતા કોરોના વોરિયર્સ પર હુમલાનો બનાવ હતો, જેમાં પાસા હેઠળ કાર્યવાહી થઈ હતી. જો કે ગામના સરપંચ સહિત ગ્રામજનો આ ફરિયાદને ખોટી ગણાવી રહ્યા છે અને સીસીટીવી સહિત પુરાવા રજૂ કરી ખોટી સંડોવણીની ચોંકાવનારી વાત કરી રહ્યા છે. વડગામ તાલુકાના ઇસ્લામપુરા ગામે 29 એપ્રિલે આશા વર્કર પર હુમલો થયો હતો. કોરોના પર હુમલાની વાતને લઈને પોલીસે પાસાની કાર્યવાહી કરી કે અને 7 જેટલા ઇસમોને પાસા હેઠળ ધકેલાયા હતા, પરંતુ ગ્રામજનોનું કહેવું એ છે કે આશા વર્કર અને તેમના પતિ સામે ગામમાં દબાણને લઈને મુદ્દો હતો અને જેને લઈને દબાણની કાર્યવાહી ન થાય એ હેતુથી આખું ષડયંત્ર રચી અને આ ખોટી ફરિયાદ કરી હોવાના આક્ષેપો કર્યા હતા. જો કે ગામના સરપંચે પણ કબૂલાત કરી છે કે દબાણનો મુદ્દો હતો અને દબાણને લઈને કાર્યવાહી થતી હતી, જેને લઈને આ દબાણની કાર્યવાહી રોકવા માટે આ એક તૂત ઊભું કરાયું છે. ઇસ્લામપુરા ગામે આશા વર્કર પર હુમલો થયો હતો. જો કે આ સમગ્ર મામલાને જે ગામ લોકો છે તે આ આશા વર્કરના દબાણને જવાબદાર ગણી રહ્યા છે. આશા વર્કર અને તેના પતિનું ગામમાં દબાણ છે, જેને લઈને લઘુમતી એક જ કોમના આ બંને જૂથો સામસામે આવી ગયા હતા. જો કે આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને જેને આ આશા વર્કર પર હુમલાનું સ્વરૂપ અપાયું હતું, ત્યારે ગ્રામજનોનો આક્ષેપ કરી રહ્યા છે કે દબાણની કાર્યવાહી રોકવા માટે આ પાછા જેવી ગંભીર કલમ લગાવી અને ગામના 7 યુવાનોને પાસા હેઠળ ધકેલી દેવાયા છે. ઇસ્લામપુરા દૂધ મંડળીના ચેરમેન સહિત ગ્રામજનોનું કહેવું છે કે પાસા હેઠળ કાર્યવાહી માટે નિર્દોષ લોકોની સંડોવણી કરાઈ છે, ષડયંત્ર રચી અને હુમલો કરવાની ખોટી ફરિયાદ પણ નોંધાઈ છે, ત્યારે હવે અને નિર્દોષ યુવાનો જેલમાં ધકેલાતા ગ્રામજનોને સીસીટીવી સહિતના જે તે સમયના પુરાવો પણ રજૂ કર્યા છે અને હવે આ ગ્રામજનો હાઈકોર્ટનું શરણું લેવાની તૈયારી પણ બતાવી રહ્યા છે, ત્યારે કોરોનાના પોલીસ પરના હુમલામાં હવે વિવાદ છંછેડાયો છે અને સમસ્ત ગ્રામજનોના આક્ષેપ છે કે આ ફરિયાદ ખોટી છે. રિપોર્ટર રતનસિંહ ઠાકોર, બનાસકાંઠા. ઇસ્લામપુરા ગામનો વતની છું. મારું નામ છે શરીફભાઈ વજીરભાઈ કુરવાળિયા. ઇસ્લામપુરા ગામે જે 29/4 જે બનાવ બન્યો આશા વર્કરના નામે, એ ખરેખર બનાવ જે હતો પંચાયતનું દબાણ અને પાણીનો પ્રશ્ન હતો. જે લોકોએ આશા વર્કરના નામે જે કેસ કર્યો છે એ લોકોએ પંચાયતની મિલકત ઉપર દબાણ કરેલું હતું અને પંચાયતની મિલકત ઉપર દબાણ ખાલી કરાવવા માટે પંચાયતે પ્રયત્નો ચાલુ હતા, તો ગામવાળા એમો ઇન્વોલ્વ ના થાય એટલા માટે આ કેસના આશા વર્કરનું રૂપ આપી અને આ લોકો ખોટા અમારા ગામના 7 છોકરાઓને પાસા જેવા ભયંકર ગુનાઓમાં અમને નાખી દીધા. અને એ વખતે જે આશા વર્કર છે એ ડેરી ઉપર પણ હાજર નથી અને એ અમારા સીસી ફૂટેજના અંદર દેખાય છે. અને બીજું કે એમાં જે બતાવ્યું છે કે ભાઈ એક નંબરના જે આરોપી મારવાવાળા છે, જે ધાર્યું મારવાવાળા, એ ડેરીના કર્મચારી છે અને એ ડેરીમાં જે તે વખતે જે બનાવ બતાવ્યો છે આશા વર્કરે, તે વખતે ડેરીમાં બેઠેલા છે, દૂધ ભરે છે અને બધા કર્મચારીઓ ત્યાં હાજર છે. એટલે આ ફરિયાદ બની બનાવી છે. દિવસે આ લોકોનો પ્લાન હતો, પૂર્વ આયોજિત કાવતરું હતું, માટે લોકોને ખોટી રીતે પરેશાન કરી ગામવાળાઓને અને પાસા જેવા ગુનામાં ધકેલ્યા છે. એટલે આ FIR ખોટી છે અને આને ખોટી ઠેરવી. મરવાડિયા ગ્રુપ ગ્રામ પંચાયત ઇસ્લામ સરપંચ તરીકે હું નિવેદન આપું છું કે જે ઇસ્લામપુરામાં પ્રશ્ન ચાલે છે ને અમારા દબાણ લેવલનું ચાલે છે અને એમાં આ સરકારશ્રીના કોરોનાના લાભ લઈ અને વિરોધ પાર્ટીએ જે દબાણ કરી અને કબજો કરી અને એનો જે લાભ આશા વર્કરને અંદર જોડી અને ઉઠાવી રહી એ તદ્દન બિલકુલ પંચાયતના લેવલે અને ગામ લેવલે બિલકુલ ખોટું જ છે. અને હકીકત આશા વર્કર છે ને એને પાર્ટી છે જે દબાણ કરે છે એ હકીકતમાં એક જ કુટુંબના હોવાથી એ ખોટો લાભ લઈને આશા વર્કરને આગળ કરીને ગામમાં લોકોને પાસાની અંદર ધકેલવામાં આશા વર્કરને હાથમાં રાખી એને મોટો લાભ ઉઠાવ્યો છે. પંચાયતનો મુદ્દો છે એટલે કે એ લોકોએ ગામ કો તોડી અને ઉપર રેસિડેન્ટ તરીકે દુકાનો બનાવી દીધી, બાજુમાં ESR ટોકી આવેલી હતી અને એમાં પાણી ભરીને ગામને વિતરણ કરતા જ હતી અમારી પંચાયત તરીકે. અને એના બાજુમાં એક બોરવેલ આવેલો હતો પણ એના ઉપર બી એમને તોડી અને એમના પોતાનો કબજો જમાઈને લોક મારી દીધેલા છે. અને ઉપરથી અમે પંચાયતે એમને ખોલવાનું કહેવા જતા અમારા ઉપર એ કાર્યવિધિ કરવા માટે પોલિટિશિયન ગયેલા જ છે.
એ લોકો એ જે લોકડાઉનનો લાભ ઉઠાય અને એ લોકો કે અંદર ઇન્વોલ્વ ના થાય પંચાયત તરીકે જે ગામ લોકો તરીકે કે હમણાં અંગારે જોડીને કબજો અમને ના પાવરાવે એટલા માટે એ લોકોને દૂર રાખવા માટે પંચાયતથી એટલા માટે એમનો ગેરકાયદેસર લાભ ઉઠાવ્યો છે. મારું નામ ચવાણ નાથુસિંહ અમરસિંહ. મારું નામ છે શરીફભાઈ વજીરભાઈ સોણસરા. ગામના હું ચેરમેન છું, આગેવાનો છું. અને બીજું કે આ જે બનાવ બન્યો છે તદ્દન ખોટો છે. જે પંચાયતનો અને ગામજનોનો અલગ પંચાયતનો દબાણનો પ્રશ્ન હતો અને આ લઈ ગયા છે બીજી રીતે આનો લાભ, કોરોનાનો લાભ ઉપાડી અને આશા વર્કર ઉપર લઈ જાય, એ તદ્દન ખોટું છે. મારી ડેરી આપણે આગળ કોઈ આશા વર્કર આવીએ ને થાય અને કોઈનો બનાવ બન્યો ને થાય આ જગ્યા ઉપર, એ જગ્યા ડેરીના આગળ. હા, મારો કર્મચારી ડેરીના અંદર હાજર જ છે. ડેરી બધા કર્મચારી મારા બધા હાજર જ છે, ફરજ બજાવી રહ્યા છે પૂરા, અને હું કોઈ સંડોવાયેલો નથી. આ તદ્દન એને જે દારીઓ મારવાનો કેસ ઉપર લખ્યો એ તદ્દન ખોટું જ થઈ ગયું અને આ ફરિયાદ બીજી કુલ ખોટી પડે એવી તરહની મારી વિનંતી છે. ગામનો પંચાયતનો સભ્ય છું અને આ ગામની અંદર જે આ ઝઘડો થયો છે એ ઝઘડો ગામની અંદર અસલમાં તો દબાણનો હતો અને દબાણ દૂર ન થાય એના માટે કરી અને આર્યો આશા વર્કરનો એક કેસ કરાવરાયો છે અને આર્યો તદ્દન ખોટો કેસ કરાયો છે. અસલમાં તો પાણીનો અને પંચાયતની અંદર દબાણનો કેસ હતો અને એની અંદરથી આર્યો અણમલો ગલત રીતે આ બધો કર્યો છે એટલે